હેલો વેલકમ બેક ટુ પોકાર એકેડમી. તમારા તરફથી ઘણા બધાને ક્વેરીઝ છે રિગાર્ડિંગ ધી સર્ક્યુલર જે ગઈકાલે એટલે કે 30 તારીખ સપ્ટેમ્બર મહિનાની ઓપ્શન સિલેક્શન આફ્ટર મેરિટ બેઝ પ્રમોશન. તો સૌથી પહેલાં તો ક્લિયર અને કટ કોના માટે આ વસ્તુ લાગુ પડે છે કે જે લોકોને મેરિટ બેઝ પ્રમોશન મળ્યું છે, એ પછી ડિપ્લોમા હોય, ડિગ્રી હોય યા માસ્ટર્સ હોય, આ બધાને આ વસ્તુ લાગુ પડે છે. સાથે સાથે કોના માટે આ ઓપ્શન સિલેક્શન કરવાનો છે, તો ફક્ત અને ફક્ત એ લોકોએ જ આની અંદર ઇન્વોલ્વ થવાની જરૂર છે કે જે લોકોને મેરિટ બેઝ પ્રમોશનની અંદર નેગેટિવ રિઝલ્ટ મળ્યું છે. ફોર એક્ઝામ્પલ, કોઈ સ્ટુડન્ટ્સ છે કે જેને મેરિટ બેઝ પ્રમોશનની અંદર ઓલરેડી એટીકેટી હતી અને એ જ 2 એટીકેટી પાછી આવી છે અથવા તો 2 ક્લોક્સ પાછા આવ્યા છે, તો એ લોકો માટે જ આ એપ્લિકેબલ છે. બીજા કોઈ સ્ટુડન્ટ્સને આની અંદર ઇન્વોલ્વ થવાની જરૂર નથી, કારણ કે જે 2 ઓપ્શન્સ આપવામાં આવેલા છે એની અંદર જે 2 ઓપ્શન્સ છે, નંબર 1 કે મેરિટ બેઝ પ્રમોશન તમને એક્સેપ્ટ છે અને બીજો ઓપ્શન છે મેરિટ બેઝ પ્રમોશન તમને એક્સેપ્ટ નથી. તો જેને પોઝિટિવ રિઝલ્ટ આવ્યું છે એને મોસ્ટ પ્રોબેબિલિટી તો કોઈ તકલીફ નહીં હોય એના મેરિટ બેઝ પ્રમોશનની અંદર. હા, જે લોકોને તકલીફ છે એવા લોકો કે જેને નેગેટિવ રિઝલ્ટ આવ્યું છે, તો એમને જ આની અંદર ઇન્વોલ્વ થવાની જરૂર છે. કારણ કે અગર તમે કંઈ પણ નથી કરતા તમારા સ્ટુડન્ટ સેક્શનની અંદર સ્ટુડન્ટ એકાઉન્ટની અંદર, તો બાય ડિફોલ્ટ ઓપ્શન 1 ચૂઝ થશે કે તમે એક્સેપ્ટ કરો છો, જે પણ તમને મેરિટ બેઝ પ્રમોશન મળ્યું છે એ તમને મંજૂર છે. તો તમારે યુટ્યુબ વિડીયો પરથી મિસગાઈડ થવાની કોઈ જરૂર નથી. જે લોકોને પોઝિટિવ રિઝલ્ટ છે એને કોઈ પણ આની અંદર ઇન્વોલ્વ થવાની જરૂર નથી અને આગળનો વિડીયો તમે નહીં જોવો પણ તો પણ ચાલશે. એવા લોકો માટે જ છે જે લોકોને મેરિટ બેઝ પ્રમોશનની અંદર નેગેટિવ રિઝલ્ટ મળ્યું છે, એ લોકો આ વિડીયો જોઈ શકે છે. તો હવે વાત કરીએ કોના માટે છે. તો પહેલી વસ્તુ, બધા સેમિસ્ટર બધા GTUના જેટલા સ્ટુડન્ટ્સ છે, એ ડિપ્લોમા હોય, ફાર્મસી હોય, માસ્ટર્સ હોય, BE હોય, કોઈ પણ સ્ટુડન્ટને લાગુ પડી શકે છે. પરંતુ ખાસ અને ખાસ જે આપણી ફાઇનલ સેમિસ્ટરની એક્ઝામ, જે ફાઇનલ એક્ઝામ 70 માર્ક્સની જે લેવાય છે, એમના માટે જ છે આ તમારી મિડ સેમિસ્ટર માર્ક્સ અથવા તો તમારા જે વાયવાના માર્ક્સ માટે કોઈને મેરિટ બેઝ પ્રમોશનની અંદર નેગેટિવ રિઝલ્ટ મળ્યું છે, તો એમના માટે ફરી એક વખત નથી. ઓનલી એપ્લાઇડ ફોર ધી રેગ્યુલર 70 માર્ક્સની જે આપણી ફાઇનલ જે એક્ઝામ લેવાય છે એમના માટે જ છે. એના સિવાય કોઈને આ વસ્તુ લાગુ પડતી નથી. જેમ કે વાયવા માટે નથી લાગુ પડતી. બીજી વસ્તુ કે અગર તમારા સબમિશનની અંદર કોઈ કેટી બાકી છે તો એમને પણ આ લાગુ પડશે નહીં. તો હવે વાત કરીએ થિયરી એક્ઝામના ફોર્મ્સ અને એક્ઝામ ડેટ બહુ જલ્દી ડિક્લેર થવાની છે, પણ પ્રોબેબલી એક્ઝામ તમારી નવેમ્બર મંથની અંદર હશે અને એક્ઝામ મોડ ખાસ યાદ રાખજો, ડિસ્ક્રિપ્ટિવ ઓફલાઈન એક્ઝામ હશે. મતલબ કે જે આપણે રેગ્યુલર બિફોર કોવિડ જે એવી રીતે એક્ઝામ લેવાતી હતી ફાઇનલ 70 માર્ક્સની, એવી જ રીતે એક્ઝામ લેવાની છે. એમાં કોઈ પણ જાતનો ચેન્જ નહીં હોય. હવે વાત કરીએ કે જે 2 ઓપ્શન આપેલા છે એની અંદર અગર તમને નેગેટિવ રિઝલ્ટ મળ્યું છે અને તમને એક્ઝામ આપવાની ઈચ્છા છે, તો તમારે સેકન્ડ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, જે લખ્યું છે ડોન્ટ એક્સેપ્ટ મેરિટ બેઝ પ્રમોશન. એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે. અને તમે અગર એ સિલેક્ટ નથી કરતા તો તમારો બાય ડિફોલ્ટ ઓપ્શન એ સિલેક્ટ થઈ જશે, મતલબ કે એક્સેપ્ટ મેરિટ બેઝ પ્રમોશન બાય ડિફોલ્ટ થઈ જશે. તો જે લોકો એક્ઝામ આપવા માંગતા હોય એ લોકોને જ ઓપ્શન 2 સિલેક્ટ કરવાનો છે. હવે વાત કરીએ કે જે સિલેક્શન કરવાનું છે એ તમે ઇન્ડિવિજ્યુઅલ સેમિસ્ટર માટે કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, સેકન્ડ સેમિસ્ટરમાં તમને સારું રિઝલ્ટ મળ્યું છે, પોઝિટિવ રિઝલ્ટ મળ્યું છે, પરંતુ થર્ડ સેમિસ્ટરની અંદર તમને નેગેટિવ રિઝલ્ટ મળ્યું છે, તો તમે થર્ડ સેમિસ્ટર સિલેક્ટ કરી શકો છો. ખાસ ધ્યાન એ રાખવાનું છે, જે પણ રિઝલ્ટ આવશે એ તમારું ફાઇનલ ગણાશે અને જો એબસન્ટ રહેશો તો પણ તમને ફેલ ગણવામાં આવશે. તો આ હતા તમારા જે ક્વેશ્ચન્સ જે તમને મને પૂછેલા હતા થ્રુ વોટ્સઅપ ઓર થ્રુ ઇન્સ્ટાગ્રામ. હવે છતાં બી કોઈ બી ક્વેશ્ચન છે તો તમે ઇન્સ્ટા ઉપર યા તો કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરી જરૂરથી જણાવી શકશો. હું બને તેટલું તમને જલ્દી રિપ્લાય આપવાની ચોક્કસ ટ્રાય કરીશ. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ધી ચેનલ